નાથ અજીતનાથ પણ પોતે ક્યાંક ને ક્યાંક કઈ તીર્થકર હતા જૈન ધર્મના. ઓકે, તો આ જે અજીતનાથનું મંદિર કોણે બંધાવ્યું હતું? કુમારપાળ. ઋષભદેવનું મંદિર કોણે બંધાવ્યું હતું? નાગાર્જુને બંધાવ્યું હતું. તો અજીતનાથનું મંદિર કોણે બંધાવ્યું હતું? કુમારપાળે બંધાવ્યું હતું. એ જ પ્રમાણે પાલિતાણામાં આવેલું ઋષભદેવનું મંદિર નાગાર્જુને બંધાવ્યું હતું. અહીંયા કન્સેપ્ટ એ છે ફ્રેન્ડ્સ કે તીર્થકર વન નામ કેમ આપ્યું. જનરલી ફ્રેન્ડ્સ આપણે શું થાય છે કે મેં તમને અગાઉના લેક્ચરમાં પણ સમજાવ્યું હતું કે ફક્ત આપણે નામથી મતલબ નથી, નામ કેમ પડ્યું એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. જેમ કે તીર્થંકર વન, એકચ્યુઅલી જૈન ધર્મના તમામ પ્રકારના વ્યક્તિઓ કે જેને આપણે તીર્થંકરો તરીકે ઓળખીએ છીએ, જેનો અર્થ થાય છે મહાન અથવા જ્ઞાનોનો ભંડાર, એ પ્રકારનો અર્થ થાય છે જો તમે ઇતિહાસને સ્ટડી કર્યું હોય વેરી વેલ તો એના જ કારણે તીર્થંકર વન મહેસાણામાં બનાવવામાં આવ્યું છે, સાંસ્કૃતિક વન. અને આની શરૂઆત ક્યારથી થઈ હતી? તો આપણા જ્યારે મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે 2014થી તેની શરૂઆત થઈ છે. અને ત્યારથી દર વર્ષે અમુક સંખ્યામાં સાંસ્કૃતિક વનો બનાવવામાં આવે છે. એ પૈકીનું એક છે તીર્થંકર વન. ઓકે, તો 2 વનો થયા, માંગલ્ય વન, તીર્થંકર વન. ઓકે, નેક્સ્ટ વાત કરીએ કે કેટલીક ગુફાઓ આવેલી છે. જેમ કે બરડા ડુંગરમાં આવેલી હતી જાંબુવતની ગુફાઓ. પછી આપણે બરડા ડુંગર પછી આપણે અહીંયા ગિરનારમાં પણ કેટલીક ગુફાઓ જોઈ હતી. કઈ ગુફાઓ જોઈ હતી તો હું તમને જણાવી દઉં કે બાબા પ્યારેની ગુફાઓ, ઉપરકોટની ગુફાઓ વગેરે ગુફાઓ આપણે ચર્ચા કરી ચૂક્યા હતા. ઓકે, નેક્સ્ટ વાત કરીએ કે તારંગામાં આવેલી ગુફાઓ વિશે. તારંગામાં ટોટલ ગુફાઓ કેટલી આવેલી છે? તો 2 ગુફાઓ આવેલી છે, જોગીડાની ગુફાઓ અને એક બીજી ગુફાઓ છે. એ કઈ એકચ્યુઅલી મને નામ અત્યારે યાદ નથી આવતું ફ્રેન્ડ્સ, હું તમને જણાવી દઈશ કમેન્ટ બોક્સમાં. ઓકે, તો તારંગામાં એક ગુફા આવેલી છે, જોગીડાની ગુફાઓ, ફેમસ ગુફાઓ છે. તો ઘણીવાર એક્ઝામમાં પૂછાય પણ છે કે જોગીડાની ગુફાઓ ક્યાં આવેલી છે? તો તારંગામાં આવેલી છે. તો બસ આ શરૂઆતની રેન્જ, સૌથી ઊંચું ડુંગર અને એન્ડ પોઈન્ટ આપણે કવર કરી ચૂક્યા. હવે આપણે બીજો એક પોર્શન કવર કરી લઈએ જે સાબરકાંઠામાં આવેલું છે એ રહ્યું. ઓકે, સાબરકાંઠા અને બીજો એક છે અહીંયા અરવલ્લી જિલ્લાવાળો, બંનેને આપણે ચર્ચા કરી લઈએ. તો સાબરકાંઠા ક્યાં આવેલું છે? તો અહીંયાથી આપણે બોર્ડર હું દોરું તમને તો આ રીતે કંઈક સાબરકાંઠા વહેંચેલું છે, ફેલાયેલું નથી. પાછું અહીંયાથી વળીને અહીંયા આટલું આ પ્રકારે ખૂણો પડે છે સાબરકાંઠાનો. ઓકે, તો અહીંયા એકચ્યુઅલી મેં લખી દીધું છે, છતાં પણ તમને આઈ હોપ ખબર પડી જશે. તો જે સાબરકાંઠા છે, સાબરકાંઠામાં 3 બાબતો આપણે સમજવાની છે. પહેલું છે કે ઈડરિયો ગઢ, બીજું આવશે વિજયનગરને અંશતઃ પ્રમાણમાં સમજવાનું છે, કોઈ છે નહીં. આ જસ્ટ મેં તમને કહ્યું કે વિજયનગર ક્યાં આવેલું છે એટલા માટે. એને આપણે સમજીશું મેદાન વખતે, ગુજરાતના મેદાનો સમજીશું એ વખતે. ઓકે, તો ઈડરિયોગઢ, વિજયનગર અને ત્રીજું આવશે ખેડબ્રહ્મા. ત્રણેયમાંથી તમારા ઘણા બધા MCQ ફ્રેન્ડ્સ, MCQ માટે આ ઇમ્પોર્ટન્ટ પોર્શન છે સાબરકાંઠાવાળો. ઓકે, તો સાબરકાંઠામાં જે અરવલ્લીનો ભાગ છે ત્યાં 3 મહત્ત્વના સ્થળ આવ્યા છે, જેને એકને આપણે ઈડરિયોગઢ કહીએ છીએ, બીજાને વિજયનગર સામ્રાજ્ય કહીએ છીએ અથવા તો વિજયનગર કહીએ છીએ, ત્રીજાને કહીએ છીએ ખેડબ્રહ્મા. ઓકે, ખેડબ્રહ્માથી શરૂઆત કરીએ તો ફ્રેન્ડ્સ ખેડબ્રહ્માના નામ લેતા તમારા માઇન્ડમાં એક ક્વેશ્ચન આવી જાય કે બ્રહ્માજીનું મંદિર. બ્રહ્માજીનું મંદિર ઘણી બધી જગ્યાએ આવેલું છે, જેમ કે સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં, રાજસ્થાનમાં પણ આવેલું છે. પણ હાલ આપણે ગુજરાતની ચર્ચા કરીએ તો ગુજરાતમાં સુરતના કામરેજ ખાતે આવેલું છે અને સુરેન્દ્રનગરના બ્રહ્માણી ખાતે આવેલું છે. ફરી એકવાર, સુરેન્દ્રનગરના બ્રહ્માણી ખાતે, સુરતના કામરેજ ખાતે અને ગુજરાતના ખેડબ્રહ્મા ખાતે. હવે અહીંયા ફરક ક્યાં પડે છે? ઘણીવાર કન્ફ્યુઝ થઈ જવાય છે. કન્ફ્યુઝનનો પોઈન્ટ જ છે એકચ્યુઅલી આ. તો એકચ્યુઅલી જે ખેડબ્રહ્મામાં આવેલું છે ચતુર્મુખી મંદિર છે. કયા પ્રકારનું મંદિર છે? ચતુર્મુખી મંદિર છે. બ્રહ્માજીનું ચતુર્મુખી મંદિર ક્યાં આવેલું છે? એ છે ખેડબ્રહ્મામાં. હવે અહીંયા બીજો પણ ક્વેશ્ચન થઈ જાય કે તો પછી સુરતના કામરેજમાં, રાજસ્થાનમાં અથવા તો સુરેન્દ્રનગરના બ્રહ્માણીમાં કેવું મંદિર આવેલું છે? ફ્રેન્ડ્સ, મને એનો ખ્યાલ નથી. એકચ્યુઅલી ઘણી બધી રેફરન્સ બુકોમાં ક્લિયર કટ આપ્યું હતું નથી, પરંતુ આટલી મારી પાસે માહિતી હતી કે ભાઈ આ જગ્યાએ ગુજરાતમાં બ્રહ્માજીના મંદિરો આવેલા છે, એ પૈકી ખેડબ્રહ્મામાં ચતુર્મુખી આવેલું છે, એટલો મને ખ્યાલ છે. વધુ ફ્રેન્ડ્સ ગ્રંથનિર્માણ બોર્ડમાં પણ સ્પષ્ટ આપેલું નથી, એટલા માટે હું તમને શ્યોર નહીં કહી શકું. છતાં પણ તમારી પાસે કોઈ એવું કન્ટેન્ટ હોય કે તમે એને ફોલો કરી શકો છો. ઓકે, નેક્સ્ટ વાત ઈડરિયાગઢની કરીએ. તો ઈડરિયાગઢનું નામ લેતા જ આપણને ખ્યાલ આવી જાય કે એક કહેવત યાદ આવી જાય ગુજરાતી ગ્રામરની કે ભાઈ કોઈ કામ કરવું, કોઈ કામ મુશ્કેલ હોય તો આપણે એને કહીએ છીએ ઈડરિયું ગઢ જીતવા બરાબર છે, એટલે કે કામ મુશ્કેલ છે, બરાબર. તો એ ઈડરિયાગઢમાં આવેલી છે રણમલ એક માળિયું ફેમસ છે, જેને આપણે કહીએ છીએ રૂઠી રાણીનું માળિયું.
ઘણી બધી પુસ્તકોમાં રૂડી રાણીનું માળિયું પણ હોય છે, તો રૂડી રાણીનું માળિયું ના આવે, રૂઠી રાણીનું માળિયું આવે. એની સાથે સાથે ઈડરિયા ગઢમાં રણમલ ચોકી, રણમલેશ્વર તળાવ અને રણમલ ચોકી અને રણમલેશ્વર તળાવ બંને આવેલા છે. અહીંયા ફ્રેન્ડ્સ હું તમને કન્ફ્યુઝન એ ક્લિયર કરીશ કે રણમલેશ્વર તળાવ અને રણમલ તળાવ બંને વચ્ચે ડાઉટ છે. રણમલ તળાવ ક્યાં આવ્યું છે? આઈ હોપ તમને ખ્યાલ હશે. નહીં હોય તો આ તમારો ક્વેશ્ચન બનશે આજનો 3જા નંબરનો. ઓકે, તો રણમલ તળાવ અને રણમલેશ્વર તળાવ. રણમલેશ્વર તળાવ ક્યાં આવેલું છે? ઈડરિયા ગઢ સ્થિત સાબરકાંઠામાં આવેલું છે. રણમલ તળાવ ક્યાં આવ્યું છે તમારે સર્ચ કરવાનું રહેશે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ. ઈડરિયો ગઢ એ લાકડાના રમકડા માટે ફેમસ છે. અહીંયા પણ એક કન્ફ્યુઝન તમારું દૂર થશે કે ઈડરિયો ગઢ એ પોતે લાકડાના રમકડા માટે ફેમસ છે, જ્યારે સંખેડા, જ્યારે આપણે દક્ષિણ ગુજરાત હવે તળ ગુજરાતમાં બીજા સમજીશું, તો સંખેડા છે એ સંખેડા લાકડાના ફર્નિચર માટે ફેમસ છે. તો લાકડાના ફર્નિચર માટે સંખેડા ફેમસ છે, જ્યારે લાકડાના રમકડા માટે શું ફેમસ છે? ઈડરિયો ગઢ ફેમસ છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ કે આજે રૂઠી રાણીનું માળિયું બંધાવ્યું છે, અજીતનાથનું દેરાસર બંધાવ્યું, અજીતનાથનું જે બી મંદિર કે દેરાસર તે બંધાવ્યું છે. પછી પાલીતાણામાં ઋષભદેવનું મંદિર હોય, અથવા તો તમામ એવી બાબતો, ગિરનારના પગથિયા હોય, તો આ તમામ પગથિયા સાથે સંકળાયેલ વ્યક્તિ કોણ છે? એ છે કુમારપાળ. ફરીવાર રિવાઇઝ કરીશ. ઈડરિયા ગઢના પગથિયા હોય, પાલીતાણાના હોય, કે પછી અજીતનાથના હોય કે ગિરનારના હોય, મેક્સિમમ રીતે ઐતિહાસિક દ્રષ્ટિએ અથવા તો પૌરાણિક દ્રષ્ટિએ પગથિયાનો જ્યારે ટોપિક આવે ત્યારે વ્યક્તિ સંકળાયેલો છે કુમારપાળ. તેને એક કોટ પણ બંધાવેલો. કોટની ચર્ચા હું દક્ષિણ ગુજરાતમાં આવશું આપણે અહીંયા મેં અમદાવાદ પછી ત્યારે ચર્ચા કરીશ. તો જે પગથિયા છે, પગથિયા સાથે સંકળાયેલો કોઈ રાજવી હોય તો એ છે કુમારપાળ. જ્યારે પણ પૂછે કે પગથિયા કોણે બંધાવ્યા હતા, તો મેક્સિમમ તમારો જવાબ આવશે કુમારપાળ. કોઈ અપવાદને બાદ કરતા હોય, અપવાદ આવશે તો હું તમને જણાવી દઈશ. હાલ પૂરતું આ 4 સ્થળો મેં કીધા, એમાં તમારા આન્સર આવશે કુમારપાળ. ઓકે, નેક્સ્ટ વાત કરીએ હવે, તો એ છે અરવલ્લી જિલ્લાની. ફ્રેન્ડ્સ, અરવલ્લી રેન્જ ભલે અહીંયા આવી હોય, અરવલ્લી રેન્જ ભલે અહીંયા પસાર ના થતી હોય, એકચ્યુઅલી પસાર થાય છે અમુક ટુકડો, પણ જે સમગ્ર જે આમ કહેવાય કે સ્ટ્રેટ પસાર થવી જોઈએ એ ભલે બનાસકાંઠા, પાટણ અથવા તો મહેસાણામાંથી પસાર થતી હોય, પરંતુ અરવલ્લીનો જે જિલ્લો છે, અરવલ્લી જિલ્લો એક્ઝેક્ટ સાબરકાંઠાને ટચ થઈને અહીંયા આવેલો છે. આ પ્રકારે અરવલ્લી જિલ્લો અહીંયા આવેલો છે. અરવલ્લી જિલ્લાનું એક મહત્ત્વનું સ્થળ છે, આઈ હોપ તમે જાણતા જશો, શામળાજી. શામળાજીનું નામ લો તો તમારા મનમાં ખાસા બધા MCQ પણ ક્લિયર થઈ ગયા છે અને ઘણી બધી ફેક્ટ પણ આવી ગઈ હશે. જેમ કે વાત કરું તો કે શામળાજીને કયા નામથી ઓળખવામાં આવે છે? તો કે ગદાધરપુરી તરીકે પણ ઓળખવામાં આવે છે. શામળાજીને ગદાધરપુરી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો કેમ ઓળખવામાં આવે છે? ત્યાંથી એક વિષ્ણુ ભગવાનની પ્રતિમા મળી આવી, ગદાધારી વિષ્ણુની પ્રતિમા મળી આવી. કેવા રંગની? શ્યામ રંગની. તો ઘણી જગ્યાએ શું હોય, ઘણી મતલબ મેક્સિમમ જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન વિષ્ણુનું જે પ્રતિમા હોય છે કેવી હોય છે? તો કે સુદર્શન ચક્રવાળી અથવા તો હાથમાં શંખ હોય એ પ્રકારની હોય છે. પરંતુ અહીંયા જે મળી આવી એ ગદાધારી મૂર્તિ મળી આવી, અને એના જ કારણે આ શામળાજીને ગદાધરપુરી તરીકે ઓળખવામાં આવે છે. ફ્રેન્ડ્સ, ઘણી બધી રેફરન્સ બુકોમાં ઘણા બધા વિચારો, દ્રષ્ટિકોણ અલગ અલગ હોય, એના કારણે અલગ અલગ માહિતી હોય છે. તો મેક્સિમમ જે છે પૌરાણિક દ્રષ્ટિએ આ પ્રકારનું દર્શાવવામાં આવે છે, એટલા માટે તમારા સમક્ષ વ્યક્ત કરું છું. ઓકે, તો શામળાજીને ગદાધરપુરી તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે અહીંયા એક મેળો ભરાય છે જેને આપણે કહીએ છીએ શામળાજીનો મેળો. હવે મેળાની પણ આપણે ચર્ચા કરી ચૂક્યા ફ્રેન્ડ્સ. અહીંયા પણ 1-2 મેળાની ચર્ચા કરી ચૂક્યા. અહીંયા પણ ચર્ચા કરીશું શામળાજીનો મેળો, જે પોતે ગુજરાતનો સૌથી લાંબો મેળો છે. કેટલા દિવસનો મેળો? 21 દિવસનો મેળો છે. સૌથી મોટો મેળો કયો હતો? ભવનાથનો મેળો. સૌથી લાંબો મેળો કયો છે દિવસોની દૃષ્ટિએ? તે છે શામળાજીનો મેળો. 21 દિવસનો ફ્રેન્ડ્સ આ મેળો ભરાય છે, અને ખાસી જે આ સેમ જ સમયગાળો છે. અહીંયા જ્યારે લીલી પરિક્રમા થાય છે ગિરનારમાં, તે એ સમયગાળા દરમિયાન કાર્તકી સુદ એકમના પછી જ આ સમયગાળામાં શામળાજીનો મેળો ભરાય છે. ઓકે, તો આ તિથિ પણ તમારે ખાસ યાદ રાખવાની. હવે શામળાજીનો જે મેળો છે એ પોતે પસંદગીનો, ગુજરાતનો સૌથી મોટો પસંદગીનો મેળો ભરાય છે. ગુજરાતનો સૌથી મોટો પસંદગીનો મેળો ભરાય છે. તો શેની પસંદગી? તો અહીંયા કન્યા અને વર પક્ષ, એટલે કે સ્ત્રી અને પુરુષ, જ્યારે મેળો થતો હોય છે ત્યારે કોઈ પુરુષ હોય એ કોઈ સ્ત્રીને જ્યારે કોઈ કાંસકી આપે અને એ કાંસકીથી સ્ત્રી જ્યારે વાળ ઓળે એમની સામે, તો સમજવાનું કે એમના બંને વચ્ચેની સંમતિ છે લગ્ન માટેની, લગ્ન પ્રસ્તાવ માટેની, અને તે પોતે ધામધૂમથી પછી મેરેજ કરે છે. બરાબર? તો શામળાજીનો મેળો એ ગુજરાતનો સૌથી મોટો પસંદગીનો મેળો છે, જેને આદિવાસીનો મેળો તરીકે પણ ઓળખવામાં આવે છે. એકચ્યુઅલી આદિવાસીનો જ મેળો છે જે પણ આ મેળામાં જાય છે. મતલબ
આ જે પસંદગી પામે છે વ્યક્તિઓ એ પોતે પણ આદિવાસી જ હોય છે. ઓકે, તો આ થઈ વાત સાંસ્કૃતિક વારસાને અનુલક્ષીને. હવે કેટલીક સાંસ્કૃતિક વારસાનો એક બીજો ટોપિક છે જે શ્યામલ વન. જેમ અહીંયા તીર્થગૌર વન હતું, અહીંયા માંગલ્ય વન હતું, એ પ્રકારે અરવલ્લીની રેન્જના ત્રીજું વન છે શ્યામલ વન. અહીંયા ફ્રેન્ડ્સ તમે એક વસ્તુ નોટ કર્યું તો દેખો, એક નદી નીકળે છે અહીંયા, એ છે મેસો નદી. શામળાજીમાં એક નદી નીકળે છે પાસેથી, એ છે મેસો નદી. મેસો નદી ઉપર એક બંધ બનાવવામાં આવ્યો છે જેને આપણે કહીએ છીએ મેસો ડેમ. બરાબર. હવે મેસો ડેમ રચાવાના કારણે ત્યાં એક સરોવરની રચના થઈ છે. સરોવરને શું કહેવામાં આવે છે? શ્યામ સરોવર કહેવામાં આવે છે. ફરી એકવાર, શામળાજી પાસેથી એક નદી નીકળે છે મેસો નદી. મેસો નદી પર બાંધેલો છે એક ડેમ. કયો ડેમ? મેસો ડેમ. તો મેસો ડેમના કારણે એક સરોવરની રચના થાય છે જેને આપણે શ્યામ સરોવર તરીકે ઓળખીએ છીએ. એ જ શ્યામ સરોવરની પાછળ શ્યામલ વન આવેલું છે. ઓકે, અને ત્યાં ભરાય છે શામળાજીનો મેળો. ફરી એકવાર, શ્યામલ વન, શામળાજીનો મેળો અને શામળાજી, ત્રણેય વસ્તુ શ્યામ એટલે આપણને ખાસ ધ્યાન રાખવાનું કે શ્યામ જ્યારે આવે તો અરવલ્લી આવશે ને અરવલ્લી આવશે ત્યારે શામળાજી. તો આટલી વસ્તુ કવર ફ્રેન્ડ્સ અહીંયા થઈ જાય છે. તો આની સાથે ફ્રેન્ડ્સ આપણે અરવલ્લી રેન્જને અનુલક્ષીને બનાસકાંઠા પાટણનો ભાગ, મહેસાણાનો ભાગ, સાબરકાંઠા અને અરવલ્લીનો ભાગ પોર્શન ફિનિશ કરીએ છીએ અને અહીંયા આપણે લેક્ચર આપણું ફિનિશ કરીએ છીએ. અને તમામ પ્રકારની બાબતો મેં સ્પષ્ટપણે ફિનિશ કરવાનો પ્રયાસ કર્યો. કોઈ પણ કન્ફ્યુઝન હોય તમે કમેન્ટ બોક્સમાં અથવા તો મને વ્યક્તિગત રીતે મેસેજ કરી શકો છો. તો મળીશું ફ્રેન્ડ્સ નેક્સ્ટ લેક્ચરમાં. અને નેક્સ્ટ લેક્ચર હશે આપણું વિધ્યાંચલની પર્વતમાળા. ઓકે, વિધ્યાંચલની પર્વતમાળા. આઈ હોપ તમને લેક્ચર પસંદ આવ્યું છે. જો પસંદ ના આવ્યું હોય તો પણ કારણ જણાવજો, અને પસંદ આવ્યું હોય અને કંઈ પણ ડાઉટ હોય તો પણ જરૂરથી કારણ જણાવજો. અને આ લેક્ચર્સ અને અન્ય લેક્ચર્સની તમામ નોટ્સ જે તે લેક્ચર અપલોડ થયા બાદ અમારી ટેલિગ્રામ ચેનલમાં તમને પ્રોવાઈડ કરવામાં આવશે. તો અહીંયા લેક્ચર આપણે ફિનિશ કરીએ છીએ ફ્રેન્ડ્સ. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ અને નવા ટોપિક સાથે. થેન્ક યુ. જય હિન્દ.